નમસ્કાર મિત્રો, મિશન પેરામેડિક્સ વર્કર ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ મેલેરિયા. તો આપણે જોઈશું તેની પ્રસ્તાવના, તેની વ્યાખ્યા, તેના પ્રકારો અને ઇન્ક્યુબેશન પીરિયડ, શરીરમાં કેવી રીતે ફેલાય છે, તેના લક્ષણો, લેબોરેટરી ટેસ્ટ, સારવાર અને બચવાના ઉપાયો. તો ક્રમશઃ આપણે લાઇનસર જોઈશું. સૌપ્રથમ જોઈએ તેની પ્રસ્તાવના. તો મલેરિયા એ વાહકજન્ય રોગ છે જે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં વધારે જોવા મળે છે. મલેરિયા એ ઇટાલિયન શબ્દ પરથી આવેલ છે, જેનો મતલબ મતલબ બેડ અને એરિયાનો મતલબ થાય છે એર. 1953માં ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય મેલેરિયા કંટ્રોલ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. મિત્રો, આ સિવાય ઘણા બધા કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા, જેમ કે નેશનલ મલેરિયા ઇરાડિકેશન પ્રોગ્રામ. તે પ્રોગ્રામ 1958માં શરૂ કરવામાં આવ્યો. MPW સ્કીમ, જે 1977માં શરૂ કરવામાં આવી. EMCP, જે 1995માં શરૂ કરવામાં આવ્યું, જેનું પૂરું નામ છે ઇન્હાન્સ મલેરિયા કંટ્રોલ પ્રોજેક્ટ. તે 1995માં શરૂ કરવામાં આવ્યું. ત્યારબાદ છે નેશનલ એન્ટી મલેરિયલ પ્રોગ્રામ, જે 2000ની સાલમાં શરૂ કરવામાં આવ્યો. અને હાલમાં જે કરન્ટલી જે ચાલુ છે, નેશનલ વેક્ટર બોર્ન ડિઝીઝ કંટ્રોલ પ્રોગ્રામ NVBDCP, જે 2004માં શરૂ કરવામાં આવ્યો. વ્યાખ્યા. મેલેરિયા એ વાહકજન્ય રોગ છે જે માદા એનોફિલિસ નામના મચ્છરથી ફેલાય. માદા એનોફિલિસ નામના મચ્છર કરડવાથી થાય છે. તો મિત્રો, માદા એનોફિલિસ મચ્છર જ કેમ? કારણ કે માદા એનોફિલિસ મચ્છર એ મનુષ્યના લોહીને પોતાનો ખોરાક બનાવે છે, અને નર એનોફિલિસ મચ્છર એ પોતાનો ખોરાક વનસ્પતિના અર્કમાંથી મેળવે છે. તેના પ્રકારો. તો મુખ્યત્વે 4 પ્રકાર છે: પ્લાઝ્મોડિયમ ફાલ્સીફેરમ, પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ, પ્લાઝ્મોડિયમ એવાલે, પ્લાઝ્મોડિયમ મલેરિયાઈ. તો હવે તે કેટલા સમયમાં ફેલાશે એ પણ જોઈ લઈએ. તો પ્લાઝ્મોડિયમ ફાલ્સીફેરમ એ 9થી 14 દિવસમાં ફેલાવો કરે છે. પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ એ 8થી 17 દિવસમાં ફેલાવો કરે છે. પ્લાઝ્મોડિયમ ઓવાલે 16થી 18 દિવસમાં ફેલાવો કરે છે. અને પ્લાઝ્મોડિયમ મલેરિયાઈ તે 18થી 40 દિવસમાં ફેલાવો કરે છે. તો મિત્રો, આ મચ્છરની ખાસ વાત એ છે કે તે બીજા મચ્છરની જેમ તે ગણગણાટ નથી કરતો, અને તે ખાસ કરીને સાંજે અને રાત્રે જ કરડે છે અને આ મચ્છર ફક્ત ચોખ્ખા પાણીમાં અને બંધિયાર પાણીમાં જ વધારે પડતા જોવા મળે છે. તે શરીરમાં કેવી રીતે ફેલાય છે? મેલેરિયાનું માદા એનાફિલિસ નામનું મચ્છર જ્યારે બિનચેપી માણસને કરડે ત્યારે તેનો પેરાસાઇટ લોહીના પ્રવાહ સાથે મળીને યકૃત એટલે કે લીવર સુધી જાય છે. ત્યાંથી પરિપક્વ થઈને રક્તકણોને ચેપ કરે છે અને પોતાના લક્ષણો બતાવવાનું શરૂ કરે છે. હવે જોઈએ તેના લક્ષણો. લક્ષણોમાં છે તાવ આવવો, શરીરમાં કળતરા થવી, ઠંડી લાગવી, ઉલટી થવી, સ્નાયુમાં દુખાવો થવો, થાક અને બેચેની લાગવી. આ એના પરના લક્ષણો છે. હવે જોઈએ લેબોરેટરી ટેસ્ટ. મેલેરિયલ પેરાસાઇટ ટેસ્ટ. જે મેલેરિયા પેરાસાઇટ ટેસ્ટ એ લેબોરેટરીમાં કરવામાં આવે છે. RDT એટલે રેપિડ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ, જે હાલ આપણે ANM આશા વર્કર પાસે જે કીટ હોય છે, જે આંગળીમાં પિન મારીને જે આપણે કાચમાં જે લોકો લોહીના ટપકા પાડીને જે લે છે, એ છે RDT ટેસ્ટ એટલે રેપિડ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ. અને બીજો છે CBC ટેસ્ટ. સારવાર માટે નીચે અમુક આ દવાઓ લખેલી છે, ફક્ત એના નામ જ લખ્યા છે મેં: પ્રિમાક્વિન, ક્લોરોક્વિન, મેફ્લોક્વિન અને ડોક્સીસાયક્લિન. અને બચવાના ઉપાયો: આખી બાઈના કપડાં પહેરવા જોઈએ, રાત્રે સૂતી વખતે ઓડોમસ જેવી ક્રીમ લગાડવી જોઈએ, મચ્છરદાનીનો ઉપયોગ કરવો, ઘરની આજુબાજુનો ભંગાર, ટાયર કે અન્ય વસ્તુમાં પાણી જમા ન થવા દેવું જોઈએ. તો મિત્રો, જ્યારે વરસાદ આવે, ખાડા ખાબોચિયા ભરાય, ત્યારે આજુબાજુ ભંગાર પડ્યો હોય, ટાયર હોય કે બીજી અન્ય જૂની વસ્તુઓ પડી હોય, તેની અંદર પાણી લાંબા ટાઈમ સુધી ભરેલું રહે, તો તેની અંદર પણ મચ્છરનો ઉપદ્રવ થવાની સંભાવના વધી જાય છે. તો આપણે મચ્છરનો ઉપદ્રવ ન થાય તેવું કરવું જોઈએ. તેને અટકાવવા માટે આપણે એન્ટી લાર્વલ એક્ટિવિટી શરૂ કરવી જોઈએ,
અને દવાનો છંટકાવ કરવો જોઈએ. જો કોઈ આવો કોઈ સિમ્ટમ હોય મલેરિયાના, તો તેને ખાવા પીવામાં વધારે ધ્યાન આપવું જોઈએ. જેમ કે વધારે પડતું પ્રવાહી ખોરાક લેવો જોઈએ, બાફેલા શાકભાજી ખાવા જોઈએ, દરરોજ ફ્રૂટ લેવા જોઈએ, વગેરે જેવું આને કરવું પડે આની અંદર. ધન્યવાદ. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, અને જેથી કરીને કે અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે.